કોમ્પિટિટિવ એક્ઝામને લગતા વિડીયો આવ્યા તમે અનએકેડમી એપમાં પણ જોઈ શકો છો। અનએકેડમી એપમાં વિડીયો જોવા માટે આપ સૌ પ્રથમ પ્લે સ્ટોરમાંથી અનએકેડમી એપ ડાઉનલોડ કરો અને ત્યાં શિવમ વામજા સર્ચ કરો। આ તમામની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે। ધન્યવાદ। નમસ્કાર, વામજા એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। મિત્રો, આજના વિડીયોમાં, આજના લેક્ચરમાં, આજના ટોપિકમાં આપણે નિબંધ લેખન જોશું। આજના નિબંધનો ટોપિક છે આપણો વસંતનો વૈભવ, અથવા તો ઋતુરાજ વસંત કહી શકો, અથવા તાજગીના ઢગલા ઠાલવતી વસંત, અથવા વસંત વનમાં અને જન્મા, અથવા બહાવરી વસંત આવી રે, અથવા વનાંચલે વસંત, અથવા વાયરા વાયા વસંતના। મિત્રો, આટલામાંથી કોઈ પણ તમને નિબંધ લેખન પૂછાય તો આમાંથી તમે નિબંધ લખી શકો છો। આ નિબંધ તમે લખી શકો છો। ચાલુ કરતા પહેલા જો તમે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકન દબાવી દો। વિડીયોને લાઇક કરજો તથા તમારા મિત્રો સુધી શેર પણ કરજો। ચાલો આપણે ચાલુ કરીએ। સૌપ્રથમ આપણે નિબંધના મુદ્દાઓ જોઈએ। પ્રાસ્તાવિક છે પહેલો મુદ્દો, ભારતનો ઋતુ કાર્યક્રમ। ત્યારબાદ બીજું છે વસંતનું માદક વાતાવરણ। ત્રીજું છે વસંત અને માનવ જીવન। ચોથું છે વસંત એક અજોડ ઋતુ। પાંચમું છે ઉપસંહાર। મિત્રો, ચાલો હવે નિબંધની શરૂઆત આપણે એક પંક્તિથી કરીએ। આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કે નથી પગલા વસંતના। મિત્રો, આ પંક્તિ મનોજ ખંડેરિયાએ લખેલી છે। આગળ જોઈએ, નિબંધની શરૂઆત કરીએ। કુદરતે આપણને ઋતુઓની રમ્ય વિવિધતા બક્ષી છે। શિયાળો, ઉનાળો અને ચોમાસું એ ત્રણ મુખ્ય ઋતુઓ અને હેમંત, શિશિર, વસંત, ગ્રીષ્મ, વર્ષા અને શરદ, આ છ પેટા ઋતુઓ આપણા જીવનને વિવિધતાથી ભરી દે છે। પ્રત્યેક ઋતુને પોતાનું આગવું સૌંદર્ય હોય છે। તેમાં પણ વસંત તો ઋતુરાજ છે। બધા ઋતુઓનો રાજા કહેવાય મિત્રો વસંત। બધી ઋતુઓમાં વસંતનો વૈભવ સૌથી નિરાળો છે। શિશિર ઋતુ પછી વસંત ઋતુનું આગમન થાય છે। વસંત ઋતુની શરૂઆત જ ધરતીના અંગે અંગમાં અનેરી સ્ફૂર્તિનો સંચાર થાય છે। પ્રકૃતિને માંડવે વસંતને વધાવવા જાણે ઉત્સવ જેવું વાતાવરણ જામે છે। વાસંતી વાયરાના સ્પર્શથી વૃક્ષો અને વેલાઓમાં નવું ચેતન રેલાય છે। આમ્રઘટામાં મંજરીઓ મહોરી ઉઠે છે। ખાખરાના વૃક્ષો પર કેસુડાના લાલ ચટક ફૂલો ખીલી ઉઠે છે। કમળના ફૂલોથી સરોવરો શોભી ઉઠે છે। આમ વસંત ઋતુમાં ભાત ભાતના પુષ્પો ખીલે છે। તેમના મનમોહક રંગો અને સુગંધ વસંતના અનુપમ સૌંદર્ય ઉમેરો કરે છે। ભમરા પોતાના મધુર ગુંજારવથી અને કોયલ તેના કર્ણપ્રિય ટહુકાથી વાતાવરણને ભરી દે છે। ખરેખર વસંત ઋતુમાં પ્રકૃતિનું કામણગારું યૌવન પૂર્ણપણે ખીલી ઉઠે છે। વસંત ઋતુ માનવ હૃદય પર અનેરું કામણ કરે છે અને માદક અસરથી માનવ મન આનંદ વિભોર થઈ જાય છે। આ ઋતુમાં માનવીની વિવિધ ઉત્સવો ઉજવણીને પોતાનો આનંદ વ્યક્ત કરે છે। આપણા દેશમાં આ ઋતુમાં વસંત પંચમી, હોળી અને ધૂળેટીના ઉત્સવો ધામધૂમથી ઉજવાય છે। આ તહેવારોમાં ચોમેર ઉછળતા અબીલ ગુલાલમાં જીવનનો ઉલ્લાસ છલકે છે। ઢોલ, ત્રાસા અને મૃગંદ તાલ સાથે ગવાતા વસંતના ગીતોની મીઠી ધૂન વાતાવરણને અનોખા આનંદથી ભરી દે છે। વસંતનો માદક વૈભવ કવિઓની કલમ અને ચિત્રકારોની પીંછીને સર્જીને અવનવી કેડીઓ તરફ દોરી જાય છે। મનોજ ખંડેરિયાએ વસંતનું આબેહૂબ શબ્દચિત્ર આપ્યું છે। જોઈએ, મલિયા નીલોની પીંછીને રંગો ફૂલોના લેવ, દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના। આગળ જોઈએ, વસંત ઋતુ સાથે અન્ય કોઈ ઋતુની તુલના થઈ શકે નહીં। શરદનું પોતીકું સૌંદર્ય છે એ ખરું, પરંતુ વસંતના પ્રાકૃતિક વૈભવ આગળ એ શીતળ સૌંદર્ય ફીકું લાગે છે। વર્ષા ઋતુના વૈભવ કરતાં પણ વસંતનું ઉન્માદક સૌંદર્ય વધારે આકર્ષક લાગે છે। વસંત ઋતુ સમગ્ર પ્રકૃતિને નવી તાજગી બક્ષે છે। ખરેખર વસંત ઋતુ રાજ છે।
મિત્રો અહીંયા આપણો નિબંધ લેખનનો આ નિબંધ આપણો પૂર્ણ થાય છે. નિબંધના ટોપિક ફરી વખત હું બોલી દઉં છું. વસંતનો વૈભવ, ઋતુરાજ વસંત, તાજગીના ઢગલા ઠાલવતી વસંત, વસંત વનમાં અને જન્મા, બહાવરી વસંત આવી રે, વાનાંચ લે વસંત, વાયરા વાયા વસંતના. મિત્રો અહીંયા આ નિબંધ લેખન પૂર્ણ થાય છે. આશા રાખું છું કે આ વિડીયો આપ સૌને ખૂબ જ ગમ્યો હશે. જો તમે આ વિડીયોને લાઇક ન કર્યો હોય તો જરૂરથી લાઇક કરી દો. ચેનલને સબસ્ક્રાઇબ કરેલી ન હોય તો સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવી દો તથા વિડીયોને તમારા મિત્રો સુધી શેર જરૂરથી કરો. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ફરી પધારજો. બાય. જય હિન્દ. વંદે માતરમ. આવજો. ધન્યવાદ.